એક વિશાળ નગર હતું, સમૃદ્ધ નગર, અને તેની ફરતા એક કોટ હતો, ફોર્ટ હતો. એ દિવાલોમાં 4 દરવાજા હતા, પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ અને ઉત્તર. આ 4 દરવાજા વડે એ નગરમાં પ્રવેશ થાય અને નગરના એકદમ અંત ભાગમાં સરસ મજાનો મહેલ હતો. એક વ્યક્તિને બહાર હતો, એને આ નગરમાં પ્રવેશ કરવો છે અને મહેલ સુધી પહોંચવું છે. તકલીફ એ હતી કે અંધ હતો, એટલે પેલા 4 દરવાજા એને તો દેખાય નહીં, પણ સ્પર્શેન્દ્રિય એની પાસે હતી. એટલે દિવાલને અડીને 4 દરવાજા છે, પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ, ઉત્તર. અડીને જ્યાં પેલી ખાલી જગ્યા લાગે એ દરવાજો સમજી અને એને અંદર પ્રવેશવાનું છે, અને પછી પૂછતા મહેલ સુધી પહોંચી જવાનું છે. શરૂ કરે છે, ચાલવાનું શરૂ કરે છે, અને હાથ દિવાલ પર છે, કોટના દિવાલ પર છે. પૂર્વનો દરવાજો આવે છે ત્યારે જ ખાજ આવે છે માથામાં. ખણતો બી જાય છે ને ચાલતો બી જાય છે. ખણવાનું પૂરું થયું ત્યાં દરવાજો પૂરો થઈ ગયો. પાછો હાથ દિવાલ પર લગાડે છે તો હજી તો દિવાલ જ છે. એમ કરીને આગળ જાય છે. તે અહીંયાથી શરૂ કરીને આટલું ચાલે છે. આ ચાલવું ભરતડકામાં, અને દક્ષિણનો દરવાજો આવે છે ત્યાં જ એને ભૂખ લાગે છે, ખાવાની ઈચ્છા થાય છે. એના મૌલિકજી જેવી સ્લિંગ બેગ હશે એમની પાસે, એ સ્લિંગ બેગમાં કંઈક નટ્સ બટ્સ હશે, તે એ ખાવા માટે પ્રયત્નમાં આગળ ચાલ્યા કરે છે, અને એના હાથમાં ખાવાનું આવ્યું ત્યાં સુધી દરવાજો પૂરો થઈ જાય છે. પાછો ચક્કર ચાલે છે. હવે તો પૂર્વનો દરવાજો ગયો, દક્ષિણનો દરવાજો ગયો, હવે આગળ ચાલે છે. બસ પશ્ચિમનો દરવાજો આવ્યો ત્યાં જ એવી ઝોકો આવે છે. આજે સવારના જ આપણે વાત કરી ને, ઊંઘમાં પણ ચાલતા રહે એવી રીતે. ચાલતો બી જાય છે અને બગાસું બી ખાતો જાય છે, અને બગાસું છુપાવવા માટે હાથ દિવાલ પરથી લે છે અને ચાલતો જાય છે. પશ્ચિમનો દરવાજો પણ ગયો. પાછો ચાલે છે, અને આ તો ગામની આખું નગર છે, એટલે એક દરવાજેથી બીજો દરવાજો એટલે આટલું ડિસ્ટન્સ નહીં. 2001માં જ્યારે આશ્રમ સ્થપાયો તો આશ્રમની રક્ષા માટે મેં 108 દિવસનું અનુષ્ઠાન લીધેલું, અને 108 દિવસનું અનુષ્ઠાન, અને આખી ટેકરીને રાઉન્ડ ફરતા મંત્ર જાપ કરતો હતો. 1.25 કલાક 50 મિનિટ લાગતી હતી. 5 કિલોમીટર થતું હતું. તમારી 223 એકરની ટેકરીનું રાઉન્ડ એક ચક્કર મારવામાં 5 કિલોમીટર લાગે, અને લગભગ 50 મિનિટ થતી, કારણ કે જાપ કરતા જવાનું. કારણ કે તે વખતે બધા આપણે ગભરાવી દીધેલા કે આ તો કોબરાનો દેશ છે, અને અહીંયા તો સર્પ આવે તો પ્રભુ રાજના ભક્તોને કોઈ તકલીફ ના પડે, એના માટે એક ક્ષેત્ર રક્ષાનો મંત્ર જાપ અને અનુષ્ઠાનને અમુક તપશ્ચર્યાપૂર્વક 108 દિવસ માટે જ હતું. તો એક જો પાછો હું એન્ટ્રન્સ ગેટ જો ચૂકી જાઉં તો બીજું ચક્કર, ત્રીજું, તો આ તો આખું નગર છે. એટલે તમે કલ્પના કરી શકો કેટલું એને ભટકવું. અને જેવો ઉત્તરનો દરવાજો આવે છે ત્યારે બીજી દિશામાં કંઈક અવાજ થયો, એટલે એ તરફ મુખ કરી અને એ કુતૂહલમાં આગળ નીકળી ગયો. એ દરવાજો બી મિસ થઈ ગયો. અને એમ મારી પાસે સમયનો અભાવ છે, નહીં તો બીજા ચક્કર વખતે બીજા કારણો આવ્યા, ત્રીજા ચક્કર વખતે પાછા જુદા કારણો આવ્યા. ફરતો જ રહ્યો. અને એ જ સૂરીજી આપણને સમજાવે છે કે આવા
અનંતા પૂતગલ પરાવર્તો તે કર્યા. દ્રવ્યથી, ક્ષેત્રથી, કાળથી, ભાવથી હું એનો વિસ્તાર હમણાં નહીં કરું, પરંતુ પૂતગલ પરાવર્ત, આવર્ત એટલે એક સર્કલ, એક ચક્કર, એમાં કેટલાય ભાવ થઈ જાય, કેટલાય. એમ કે છે એક પૂતગલ પરાવર્તન કાલમાં, સાંભળજો, અનંતી 24 થઈ જાય. 24 તીર્થંકર, એને એક 24 કહેવાય. અનંતથી 24 થાય ત્યારે આ એક ચક્કર કહેવાય. આવા જીવે અનંતા પૂતગલ પરાવર્તો કર્યા છે. હજી તો એનું સૂક્ષ્મ વર્ણન દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવથી એ બી બાદર અને સ્થૂલ, પણ એ આપણે ઘણી વખત કરી ગયા છે, એટલે એનો હું પુનઃ એ નહીં કરું. પણ અનંતથી 24 પસાર થાય એવો એક પૂતગલ પરાવર્ત, અને એવા જીવે અનંતા પૂતગલ પરાવર્ત. અને લોજિકલ છે, કોમન સેન્સ છે, સાયન્સ પણ કહે છે કે મેટર ઇઝ નેવર પ્રોડ્યુસ્ડ, નેવર ડિસ્ટ્રોયડ, ઇટ જસ્ટ ચેન્જીસ ઇટ્સ ફોર્મ્સ. આટલું તો સાયન્સ કહે છે ફોર મેટર. So there are two types of substance, material substance and immaterial or spiritual substance. Spirit એટલે આત્મા. તો ઇફ મેટર માટે જો એમ કહે છે કે ઇટ્સ નેવર પ્રોડ્યુસ્ડ, નેવર ડિસ્ટ્રોયડ, ઇટ જસ્ટ ચેન્જીસ ઇટ્સ ફોર્મ્સ. એ જ રીતે ઇમમટીરિયલ સબસ્ટન્સ અથવા તો સ્પિરિચ્યુઅલ સબસ્ટન્સ અથવા તો આત્મતત્વ નેવર પ્રોડ્યુસ્ડ, નેવર ક્રિએટેડ, મીન્સ યુ વર ઓલવેઝ ધેર. 1000 વર્ષ પહેલા તમે હતા, કરોડ વર્ષ પહેલા તમે હતા, 50 બિલિયન યર્સ પહેલા તમે હતા. તમારી ગણતરી કરતા તમે થાકી જાઓ, તમે કોઈને કોઈ રૂપે હતા જ. તમને રૂપ ખબર નહીં હતા, ખબર ન હોય, પણ તમે કોઈને કોઈ રૂપે હતા. અને હજી સુધી તમારો દુઃખનો અંત, દુઃખના અંતની શરૂઆત બી નથી થઈ. હું દુઃખના અંત નથી વાત કરતો. દુઃખના અંતની શરૂઆત સમ્યક દર્શનથી થાય. દુઃખનો અંત એટલે તો મોક્ષ, ને દુઃખના અંતની શરૂઆત એટલે સમ્યક દર્શન. દુઃખ તો નાશ નથી થયું, દુઃખના અંતની શરૂઆત સુદ્ધા નથી થઈ. એટલે અનંતા પૂતગલ પરાવર્ત કાળ તે પસાર કર્યો. શેમાં? દુઃખમાં. એક ચીજ તમને ખબર છે, મનુષ્યમાં કેટલા, તિર્યંશમાં કેટલા, દેવગતિમાં કેટલા, નરક, એ ભલે તમને ખબર ન પડે, પણ યુ આર ઓલવેઝ ધેર. અને હજી સુધી તારા દુઃખનો અંત નથી આવ્યો, એટલે તે અત્યાર સુધી શું ભોગવ્યું. અને જો આ દ્રષ્ટાંત સાથે મેળવીએ તો આ જે નગર છે ને એ ધર્મનગર છે, અને પેલો જે મહેલ છે ને એ મોક્ષ મહેલ છે. એટલે મેં કીધું એકદમ છેડે છે. જેમ દિલ્હીમાં જનપથ, રાજપથ, લોકોનો જે છે જનપથ, અને રાષ્ટ્રપતિ ભવન તરફ જાય તો એ રાજપથ, અને એટલે જ આપણે ધરમપુરમાં બી જનપથ, રાજપથ બનાવ્યા છે. પણ હવે બધું બદલાવવું પડશે, બધું નવું બનશે પછી. પણ પરમ કૃપાદેવ તરફ લઈ જાય આપણે એ રસ્તાને રાજપથ જ કહેવાના છે. તો ધર્મનગર છે, ધર્મનગર, અને મોક્ષ મહેલ પહોંચવું છે. દરવાજો એટલે મનુષ્ય ભાવ. મનુષ્ય ભાવમાં ધર્મને અનુકૂળ સામગ્રી મળે છે, એટલે કે ધર્મ કરી શકે એવી તકો મળે છે. ધર્મ દરવાજા વડે ધર્મનગરમાં પ્રવેશ કર, અને કરતો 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 એ મોક્ષ મહેલ સુધી પહોંચવાનું છે. 6 ઢાલા વખતે મોક્ષ મહેલ કી પ્રથમ સીડી સમ્યક દર્શનનો મહિમા માટે આપને 22 વર્ષ પહેલા 6 ઢાલા લીધેલી, અને ત્યારે આપણે આ ગાતા હતા. તો આ ધર્મનગર છે, આ મોક્ષ મહેલ છે. એના માટે ધર્મનગરમાં પ્રવેશ માટે દરવાજો તો જોઈએ ને. અને દરવાજો એટલે અત્યારે તું જે પર્યાયમાં છે તે મનુષ્ય પર્યાયમાં દેવગુરુના યોગ મળવાથી હવે ધર્મ આરાધના સમ્યક્ત્વ સહિતની વૈરાગ્ય રૂપ ધર્મ આરાધનાની તક તને અત્યારે મળી છે. તું પ્રવેશ દ્વાર પર છે.
હવે અજ્ઞાન અને પ્રમાદના કારણે ચતુર્ગતિ ભ્રમણ કર્યું છે. એ વાત સુરીજી આપને સમજાવે. ધર્મ અનુકૂળ સામગ્રી છે આ માનવ ભવ, આ દરવાજો. બાકી તો બધી દિવાલ જ હતી. તને કરવો હોય તો બી તક નહોતી. અને હવે આ મનુષ્ય ભવ એટલે તું એવી જગ્યા પર છે કે તું ઈચ્છે તો ધર્મનગરમાં પ્રવેશ કરે ને તો પાછો ભમતો રહે. માનવ ભવ એક તો ઘણા ઓછા મળ્યા છે. આ આખા પૂતગલ પરાવર્તમાં કાલમાં માનવ ભવ બહુ ઓછા મળ્યા છે. અને જેટલા મળ્યા છે ને એ પણ બહુ ઓછા સમયના મળ્યા છે. કારણ કે અકર્મભૂમિની વાત ચાલતી નથી, ભોગભૂમિની વાત ચાલતી નથી. આપણે તો મોક્ષનગરમાં પ્રવેશ કરવું, મોક્ષ મહેલમાં પ્રવેશ કરવાના માટે છે. એટલે એ ભવો હમણાં છોડી દો, લાંબુ આયુષ્ય હોય. મહાવીર દસ ક્ષેત્રમાં છે લાંબુ આયુષ્ય, પણ 5 ભરત, 5 ઐરાવત આ બધા ક્ષેત્રમાં તો આયુષ્ય કેટલા અલ્પ છે. અને એ પણ આ પંચમ કાલની અપેક્ષાએ. અને જે આયુષ્ય છે એ પણ પાછું અનિશ્ચિત. એટલી મંદ પુણ્ય છે કે ગમે ત્યારે તૂટી જાય આયુષ્ય. તો આટલી વાત તો તું સતત યાદ રાખજે કે સંસાર વાસ દુઃખમય છે. ચારે ગતિના આગવા દુઃખો છે, પોતપોતાના દુઃખો છે. હું રિપીટ નહીં કરું, કારણ કે ઉત્તરાધીન સૂત્ર વખતે આપણે જોઈ ગયા હતા, આપણે છ ઢાલા વખતે જોઈ ગયા હતા. મનુષ્ય ગતિના દુઃખો, તિર્યંજ ગતિના દુઃખો, નરક ગતિના દુઃખો. નરકના આપણે અનુમાન કરી શકીએ, મનુષ્યમાં તો આપણે દુઃખી છે જ એટલે આપણે માનીએ. તિર્યંશોને પણ આપણે દુઃખી જોઈએ છે. પરંતુ દેવગતિના પણ દુઃખો બતાવ્યા છે. જો દેવગતિમાં બધું ઈચ્છિત પ્રાપ્ત થવા છતાં જો ત્યાં દુઃખ ન હોત ને તો મોક્ષની વાત કરવાની જરૂર જ ન હોત. દેવગતિની જ વાત કરતે આપણે. પણ દેવગતિમાં પણ દુઃખ છે. એટલે પહેલી વાત એ યાદ રાખજે કે સંસાર વાસ દુઃખમય છે, કોઈ પણ ગતિ હોય. ચારે ગતિના પોતપોતાના આગવા દુઃખો છે. નંબર 1 આ એક ચીજ યાદ રાખજે. સંસાર વાસ જ દુઃખમય છે, કોઈ પણ ગતિ. પછી એ યાદ રાખજે કે અનંતાનંત પૂતગલ પરાવર્તો તે દુઃખમાં ભોગવ્યા છે. દુઃખ જ પ્રાય તને પ્રાપ્ત થયું. કિંચિત વચમાં થોડી સુખની રેખા મળી હોય, બાકી લગભગ બધી, હું સત્સુખની તો વાત કરતો નથી, બાહ્ય અનુકૂળતાની દર્શ, એટલે પ્રાય દુઃખનો જ અનુભવ કર્યો છે. બીજી વાત થઈ, કેટલા અનંત પૂતગલ પરાવર્તો. બિકોઝ એનાથી હાયર બીજું કોઈ માપ નથી, એટલે અનંત બોલવામાં આવે છે. ત્રીજી એ વાત યાદ રાખજે કે અનંતા પૂતગલ પરાવર્તો વીત્યા બાદ ધર્મ સાધના માટે અનુકૂળ સામગ્રી પ્રાપ્ત થાય છે. જે સામગ્રીની વાત ગઈકાલે થઈ ગઈ. માનવ ભવ, આર્ય ક્ષેત્ર વગેરે વગેરે, યાવત દેવગુરુનો યોગ. આવું ધર્મ આરાધના કરવાની જે અનુકૂળ સામગ્રી છે એ અનંતા પૂતગલ પરાવર્તો પછી તને પ્રાપ્ત થાય છે. આ ત્રીજી ચીજ યાદ રાખજે. ચોથી ચીજ એ યાદ રાખજે કે વિતરાગ ધર્મની આરાધના વિના તારા દુઃખનો આત્યંતિક ક્ષય થવાનો નથી. અને એ કરે તો થાય પાછો. અને પાંચમી એ વાત, છેલ્લી આ વાત યાદ રાખજે કે બહુ ઓછી તકો મળે છે. અને જે તકો પણ મળે છે એ પણ બહુ ઓછા સમયની મળે છે. આ શ્લોકના અનુસંધાનમાં આ વાત કરું છું. તેથી ચૂકતો નહીં, કારણ કે ચૂક્યા પછી ફરી આ તક મળવી બહુ દુર્લભ છે. કારણ કે આ જેવો દરવાજો ગયો એટલે નેક્સ્ટ દરવાજો જેટલો દૂર છે ને, ક્યાંક અધવચ્ચે તને એમ થાય કે જવા દો, કારણ કે તક જ મળતી નથી. વાત સમજાય છે? તો આપણો ભૂતકાળ પહેલા બતાડે છે. કોઈક વાર તારું વર્તમાન બતાવીને તારો પ્રમાદ તૂટતો નથી.
તારું વર્તમાન દશા બતાડીને તારું પ્રમાદ જતો નથી, પણ તારો ભૂતકાળ, દુઃખમય ભૂતકાળ અને આ દુર્લભ તક તને મળી છે, કોઈક વાર એ સમજાવવામાં આવે તો કોઈક વાર તારો પ્રમાદ ટલે. એ હેતુથી ધર્મનો સંવેગ જાગે, એ હેતુથી 7મા શ્લોકમાં આ સુંદર વાત કરી છે કે જો આ એક ચક્કર જેમાં અનંતી 24 થઈ જાય, કારણ કે એક દેવગતિના ભવમાં પાર્શ્વનાથ ભગવાનનો આગલો ભવ દેવગતિમાં, અને તે ભવમાં પાર્શ્વનાથ પ્રભાવને જીવે 100 તીર્થંકરોના 5 કલ્યાણક ઉજવ્યા હતા. આપણે એટલે વાત કરેલી ને કે કેમ પાર્શ્વનાથ ભગવાન વધારે પૂજાય છે, ગવાય છે, ઈચ્છાય છે, આરાધાય છે. મૂળ નાયક તરીકે તમે જુઓ તો દર 3જા મંદિરે તો શંખેશ્વર પાર્શ્વનાથ કે નાગેશ્વર પાર્શ્વનાથ કે 108માંથી કોઈ બી પાર્શ્વનાથ હશે છે. તો કેમ? તો કે આગલા ભવમાં, દેવ ભવમાં લાંબુ આયુષ્ય 100 તીર્થંકરોના 5 કલ્યાણક. તમે એક જન્મ કલ્યાણક 8 વાર કરશો. ચ્યવન અને જન્મ, અડધું ચ્યવન છે ને અડધું જન્મ. એમાં તો વચમાં કોઈક વાર તમારો ઉલ્લાસ થોડો મન થવાની શક્યતા છે, કારણ કે સવાર સાંજ તો હજી 3જો દિવસ છે એટલે ટક્યા છે. 2-3 દિવસથી વધારે આપણી પાસે ઉલ્લાસની મૂડી નથી. પાર્શ્વનાથના જીવે 100 તીર્થંકરોના 5 કલ્યાણકો એટલે 500 કલ્યાણકો ઉજવ્યા. હવે આ બધું એક ભવમાં, પણ એક પરાવર્તમાં તો કેટલા ભવો થાય? થોડા ભવ પછી પાછી દેવગતિ આવે તો કોઈ 200 તીર્થંકરોના ઉજવી શકે એટલું આયુષ્ય હોય. એટલે મેં કીધું અનંતી 24 પસાર થાય એક પરાવર્તમાં. એવી તે કેટલી કરી છે? 5 કે 7? અનંત. અને છતાં તને ભાન પડ્યું નથી કે આ તક ઝડપી લઉં અને મારો દુઃખનો આત્યંતિક ક્ષય કરી નાખું. એક બુકિંગ તો કરી દઉં બાય અટેનિંગ સમ્યક દર્શન. સમ્યક દર્શન થયું એટલે મોક્ષમાં તમારી સીટ રિઝર્વ થઈ ગઈ. હવે મોક્ષ સુધીના ભવની ગણતરી છે. હવે એક એમ કરતા હવે 0 પર જવાનું છે. તો એક આવર્ત, આવા તે અનેક આવર્ત કર્યા છે, અનેક ચક્કર, અનેક સાયકલ્સ. અચરમાવર્ત હું એનો પણ વિસ્તાર નહીં કરું, કારણ કે આપણે યોગ દ્રષ્ટિ સમુચ્ચય વખતે કર્યું છે અને 8 દ્રષ્ટિની સજાય વખતે બી કર્યું છે. તો આવર્ત એટલે તો તમને ખબર છે, ચક્કર. હા, જેમાં કેટલાય ભવો થઈ જાય, કેટલો કાલ પસાર થઈ જાય. એમાં બી ચરમ એટલે છેલ્લું, અને અચરમ એટલે છેલ્લું નહીં તે, એટલે કે હજી તો આવા ઘણી સાયકલ્સ કરવાની છે. તો એ કાલ કહેવાય અચરમાવર્ત કાલ. પછી લાસ્ટ સાયકલમાં તું એન્ટર થાય તો એ કહેવાય ચરમ આવર્ત કાલ. અને એમ કરતાં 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 કોઈ સદગુરુના અનુગ્રહે સમ્યક દર્શન પ્રાપ્ત કરે પછી ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ 15 ભવ. એ તમે વિચાર કરી શકો કે દૂરથી જુઓ તો પેલો મોક્ષમાં જ પહોંચી ગયો એવું લાગે. આટલા બધા ચક્કરોમાં હવે આ છેલ્લું ચક્કર છે, એમાં છેલ્લા 15 ભવ બાકી હોય, અર્ધ પૂતગલ જ બાકી હોય, અર્ધ હાફ સાયકલ જ બાકી હોય, ત્યારે જ સમ્યક દર્શન થઈ શકે, ને તો નહીં થાય. કારણ કે સમકિત વમે તો મેક્સિમમ કેટલું? અર્ધ પૂતગલ પરાવર્ત કાલ. એટલે અડધું બાકી હોય ત્યાં એની પહેલા તો સમ્યક દર્શન થઈ જ ના શકે. એટલે તારું તને જો સમ્યક દર્શન ના થયું હોય તો તું અચરમાવર્ત વાળો બી હોય, ચરમ આવર્ત વાળો બી હોય, અને છેલ્લા 17 ભવ 16 ભવ રાખીએ, 16 ભવ વાળો બી હોય. એનીથિંગ ઇઝ પોસિબલ. તો હું પહેલા અચરમાવર્ત ઉપર 2 મિનિટ વાત કરું, પછી ચરમાવર્તની વાત કરું, પછી તારી વાત કરું. અચરમાવર્ત કાલ કેટલો હતો? અનંત કાળ, કરોડો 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 વર્ષ. અને ધર્મની યોગ્યતા વિનાનો એ કાલ હતો. ધર્મ કરવાની યોગ્યતા જ નથી. પાપ રસિકતા હતી, અને માત્ર પાપ કરે અને પાપના ફલ ભોગવે, આટલું જ. તને 9 તત્વે શીખાડવાની જરૂર નહીં, કારણ કે પુણ્ય જેવું જ કાંઈ હતું નહીં. એમ સમજો ને, પાપ કરવું
અને પાપનો બંધ પાપ ભાવ, પાપનો બંધ પાપનું ફલ દુઃખ. આમાં જ ગયો છે. નરક, નરકમાંથી નીકળીને માછલું બને, માછલુંમાંથી નીકળીને પેલી ગિરોળી બને, એમાંથી નીકળીને પાછો નરકે જાય. બસ આવી રીતે દુઃખ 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 ભોગવ્યા કરે. આવો ધર્મ પણ કોઈ વાર કર્યો હોય ને માત્ર સંસાર ભાવે, મોક્ષની રુચિ વિના. કોઈક વાર એવો મનુષ્ય ભાવ મળી ગયો, કોઈક વાર એવો પુણ્યનો ઉદય થયો, એમાં તને આવો કોઈ યોગ મળ્યો, તો બી તારે એ ધર્મ કરવાનું કારણ સંસારને શણગારો, સંસારને અનુકૂળ બનાવો, અનુકૂળ સામગ્રી સંસારમાં પ્રાપ્ત કરવી, વિઘ્ન ને તકલીફ છે એ દૂર થવી. બાકી કોઈ પરિભ્રમણના પ્રત્યાખ્યાન નહોતા, પરિભ્રમણથી મુક્ત થવાની કોઈ ઈચ્છા નહોતી. આવો તે સમ્યક્ત્વ સહિત વૈરાગ્યયુક્ત ધર્મની આરાધના કરી જ નહીં. કોક વાર એવો ચાન્સ મળ્યો અને કોક વાર એવા સત્સંગના યોગમાં થોડી વાર ધર્મ ભાવના થઈ ગઈ, પણ ધર્મ બહુ ટક્યો નહીં. ધર્મ તારામાં ટક્યો નહીં, તું ધર્મમાં ટક્યો નહીં, અને તારામાં એ સુખ ટક્યું નહીં. એટલે જે ધર્મના પ્રતાપે જે સુફળ મળ્યું એ બી થોડા ટાઈમની અંદર પાછું છીનવાઈ ગયું. આવી સ્થિતિમાં તે કેટલો કાળ કાઢ્યો, ભમતો જ રહ્યો. અને ભવ્ય જીવ હોય એટલે જે અવશ્ય મોક્ષ પ્રાપ્ત કરવાનું છે, ક્યારે પણ એ પ્રાપ્ત કરશે ભવ્ય જીવ. એ પણ જો અચરમાવર્તના ફેઝમાં હોય તો એનો કાલ પણ આવો. અને ત્યાં સુધી શાસ્ત્રકારો તો કહે છે એવા અચરમાવર્ત કાલમાં પણ તે દીક્ષા લીધી છે. હા, દીક્ષા લીધી, પરંતુ જૈન શાસનને માન્ય એવી શ્રદ્ધા કરી નથી, મોક્ષની રુચિ વિના. હવે એ તો આખો એક જુદો જ વિષય છે કે આવો તપ, ત્યાગ, સહન કરવાનો માર્ગ, એમાં મોક્ષની રુચિ ન હોય તો બીજી કઈ રુચિ હોય, પણ એ તો એક આખો વિષય જ અલગ છે. એ ક્યારેક રવિવારના સત્સંગમાં લઈ કે મોક્ષ રુચિ વિના બી તમારો મનોબળ એટલું બધું સ્ટ્રોંગ હોય. આપણે વ્યવહારમાં કહીએ ને બહુ જિદ્દી છે, ક્રોધ આવે એટલે પછી નહીં વાત કરવાની એટલે નહીં જ વાત કરવાની, નહીં ખાવાનું એટલે નહીં જ ખાવાનું. એવા તો દિવસો કાઢે. એવા કસાઈ જીવને ઉપવાસો કરતા મેં જોયા છે, એવો તીવ્ર કસાય, અને મૌન લેતા મેં જોયા છે. આમથી આમ નહીં ફરે. આ તો સલીનતા તપ કહેવાય, એક જ દિશામાં જોયા કરવું તે. હા, એટલે તે આવું બધું ઘણું કર્યું છે, પણ એમાં કશે મોક્ષની રુચિ નહોતી. હવે દીક્ષા પણ તે લીધી હોય, જેના હમણાં તો ફાંફા છે, એવા ભાવના પણ દીક્ષા પણ લીધી હોય. આવું તો અચરમાવર્તમાં અપ્સ એન્ડ ડાઉન્સ ઘણા આવ્યા છે, પણ એ તો કંઈ ગણવાની જ જરૂર નથી, કારણ કે હજી તો ચરમાવર્તમાં બી નથી આવ્યો, અંતિમ આવર્તમાં બી, અંતિમ સાયકલમાં બી એનો પ્રવેશ થયો નથી. એટલે ભવ્ય જીવ હોય તો પણ અચરમાવર્ત કાલમાં હોય તો સહજ ભાવ મલ ઇઝ વેરી પાવરફુલ, જેના કારણે એને ધર્મનો પ્રેમ જ ન જાગે. દેવ ગુરુને જોઈને એને કંઈક થાય જ નહીં હૃદયમાં. એ ધર્મ અનુષ્ઠાન કરે તો બી એને કોઈક ફિલિંગ લેવલ જ એનું હજી સહજ ભાવ મલ એને કહેવાય છે, સહજ ભાવ મલ. એના કારણે થયો નહીં. અને દીર્ઘ ગાઢ નિદ્રાનો એ કાલ હતો. આત્મદ્રષ્ટિથી જુઓ તો ઇટ વોઝ અ ડીપ મેટાફિઝિકલ સ્લમ્બર ફોર બિલિયન્સ એન્ડ બિલિયન્સ ઓફ યર્સ. એવું એટલે એના માટે શાસ્ત્રકારોએ કીધું કે કૃષ્ણ પાક્ષિક કાલ, જેમ તિથિઓમાં સુદની તિથિ અને વધની, આ શુક્લ પક્ષ કહેવાય, આ કૃષ્ણ પક્ષ કહેવાય. કૃષ્ણ પક્ષમાં બધું ઉતરતું હોય એટલે અંધારા તરફ હોય, અને શુક્લ પક્ષમાં અજવાળું ને પૂનમ સુધી પહોંચે. એટલે આપણે વ્યવહારમાં પણ કોઈ કારખાનાનું, ઓફિસનું એવું કોઈ મુહૂર્ત કરવું હોય તો આપણે વધમાં ના કરીએ, ચડતા ક્રમમાં કરવાનું હોય. ધર્મની વાત નથી કરતો, કારખાનાની વાત કરો. ધર્મ તું જે ક્ષણે કરે ને એ શુક્લ પક્ષ છે. પણ વ્યવહારમાં ગાડી લેવાની હોય તો કે નહીં વધ બીજ છે, હવે 15 દિવસ પછી. હાઉસ વોર્મિંગ હોય તો કે નહીં, સુદમાં કરવાનું, આમ ચડતા ક્રમમાં કરવાનું. તો આ ચડતો ક્રમ જ નહોતો, આ ઉતરતો હતો. એટલે એને શાસ્ત્રીય ભાષામાં કૃષ્ણ પાક્ષિક કાલ કહેવાય.
અંધારું અંધારું, દુઃખ દુઃખ ને દુઃખ. આ કેમ દુઃખની વાત કરું છું? કારણ કે આ તક છે દુઃખ દૂર કરવાની, એમ ગ્રંથકાર કહે છે. એટલે જરા પેલી વાત ફેરવી લીધી મેં. ઓકે, હવે એ ભવ્ય જીવ ચરમ આવર્તમાં આવ્યો છે. અભવ્ય જીવ ચરમાવર્તમાં આવે તો શું થાય નેમીજી? અભવ્ય જીવનો ચરમાવર્ત જેવું જ ના હોય, કારણ કે એને તો ભમ્યા જ કરવાનું હોય, ભમ્યા જ કરવાનું હોય. ભવ્ય જીવ માટે આ બે છે, અચરમ અને ચરમ. હવે ભવ્ય જીવ અચરમાવર્ત કાળમાં, આ ગાઢ નિદ્રાના કાળમાં અનંતો કાળ કાઢ્યા પછી ચરમ આવર્તમાં પ્રવેશે છે. કેવળ જ્ઞાનીને તો ખ્યાલમાં આવી જાય, કે જણાય કેવળ જ્ઞાનમાં કે આ ચરમ આવર્તમાં આવેલો જીવ છે, એની યોગ્યતા અલગ છે. મેં તો જ્યારે બી કીધું, મેં કીધું કોઈ બી ધાર્મિક સંસ્થામાં ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વ બેઝિસ ઉપર ઇઝ નોનસેન્સ. આ વ્યવહાર માટે ચાલે. ધર્મ ક્ષેત્રે યોગ્યતા ઇઝ ઇમ્પોર્ટન્ટ. તું નવરો હોય, ઉપર જ રહેતો હોય આ બિલ્ડિંગમાં જ, તો આવીને પહેલી લાઈનમાં બેસી જાય. એટલે મેં કીધું વ્યવહારમાં ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વ જેવું હોવું જોઈએ. પિકનિક પર જતા હોય તો કે પહેલા ને વહેલા ધોરણ શું હોય? હા, વહેલો તે પહેલા ધોરણ. મેં કીધું વ્યવહારમાં ચાલે, પરમાર્થમાં યોગ્યતા હોય છે. ભગવાનની પરસદા 12 પરસદા ભરાય અને યોગ્યતા અનુસાર બેસવાનું હોય. એટલે અહીંયા મેં કીધું કે પહેલાં તમે બાહ્ય દ્રષ્ટિથી જે ત્યાગી છે એને બેસાડજો. એ લાસ્ટ આવે તો બી ફર્સ્ટ બેસાડજો. પેલો 6 વાગ્યાનો લાઈનમાં હોય તો પણ નહીં. પછી જે સત્સંગ સાથે સેવા કરે છે એની જગ્યા રહેવા દે. આ અયોગ્ય નથી, આ જ ન્યાય છે. કારણ કે ધર્મ ક્ષેત્રે નવરાઓનું ક્ષેત્ર નથી કે પેલો નવરો છે ને વહેલો આવી ગયો એટલે એને વહેલો બેસાડો. હવે મેનેજમેન્ટ માટે જે કરવું પડે તે કરવાનું, એ તો આપણા હાથની વાત નથી અને બી તમારો વિષય છે. પણ સમવસરણમાં તો બરાબર 12 ડિવિઝન્સ છે, 12 પરસદા ભરાય અને બધા પોતપોતાના ડિવિઝનમાં જ જવાય. વહેલો કે પહેલો ને વહેલા ને પહેલા ધોરણ નથી ત્યાં. કારણ કે યોગ્યતા ઇઝ ઇમ્પોર્ટન્ટ. પહેલો આવીને બેસે તો પણ એની આગળ ભાષણ કરવું એટલે બીજ સામે બોલવું. અને પેલો યોગ્યતા છે ને, એને રુચિ છે ને ગુરુની સેવા કરવાની, એના સમય કાઢે છે ને, એના આરામમાંથી કાઢે છે ને, એના એન્ટરટેનમેન્ટમાંથી કાઢે છે. આ બધું કરે છે તો યોગ્યતા અનુસાર. અને યોગ્ય જીવ આવે નહીં ત્યાં સુધી અષ્ટાવક્ર પ્રવચન શરૂ ના કરે. જનક ના આવે ત્યાં સુધી ન કરે. બધા તૈયાર હોય કે અમે તો આવી ગયા, તો કે જનક ટ્રાફિકમાં અટકેલો છે. આજે તો ચીકા ટ્રાફિક હતો. એ જ રૂટથી આવ્યા અમે ગઈકાલે, અડધો કલાકમાં આવી ગયા. એમ નવરો બેઠો હતો, કોઈ મારો લાભ જ નહોતું લેતું, એટલો નવરો હતો. અને આજે એ જ રૂટથી આવ્યા તો દેવબંધન પર આવ્યો. એ તો બને. એટલે તો કીધું તું પુણ્ય પાપનો ભરોસો નહીં કરતો, ભરોસો એક દેવગુરુનો જ કરશે. એ પણ ગઈકાલથી 2 મિનિટ વહેલો નીકળ્યો તો પાછો. ગઈકાલ કરતા 2 મિનિટ વહેલો. અરે કે બાપા શું ધમાલ કરો છો? મેં કીધું રસ્તામાં કોઈ ભરોસો નથી. પેલા એલિફન્ટ ગોડ આવી જશે તો આપણે અટકી જશે. ચરમાવર્તમાં આવેલો ભવ્ય જીવ, હવે એનો શુક્લ પક્ષ શરૂ થયો. એને શુક્લ પાક્ષિક જીવ કહેવાય છે. પેલું કૃષ્ણ પાક્ષિક અને આ શુક્લ પાક્ષિક જીવ કહેવાય છે. નામ કેટલું સુંદર છે. હજી તો કરોડો ભવ કરશે અથવા કરોડો વર્ષ તો લખો જ, તો પણ કે શુક્લ પાક્ષિક છે. કેવલીના જ્ઞાનમાં આવી ગયો, આ તારો છેલ્લો આવર્ત છે. હજી તો કરોડો વર્ષ પછી તું સમ્યક દર્શન પામવાનો છે. અર્ધ પૂતગલ પરાવર્ત આવે ત્યારે તો પણ એમ કે ઉજવો આ ચરમ આવર્તમાં આવી ગયો છે. આ વિચાર કરો. હવે એ ચરમ આવર્તમાં આગળ વધતા વધતા અપુનઃ બંધક બને છે. એટલે હવે મોહનીયની ઉત્કૃષ્ટ સ્થિતિ પાછો કદી બાંધશે નહીં એવા પરિણામ જ એને નહીં થાય.
કે ઉત્કૃષ્ટ સ્થિતિ બાંધે, એને પાપ પુણ્ય શુભ અશુભ બધા પરિણામ થશે, પણ એવા પરિણામ નહીં થાય કે પુનઃ 70 કોડાકોડી અને એ હોય. હવે એના પરિણામની લેવલ જ એવી થઈ છે કે આટલા પરિણામની અંદર જ એનું ફરશે, પણ અપૂર્ણક બંધે. પછી એ અભવ્ય જીવ જે ચરમાવર્તમાં પ્રવેશ કર્યો છે, જે અપૂર્ણ બંધક બન્યો છે, એ આગળ વધતા માર્ગાનુસારી બને, જેની વાત કાલે આવશે સવારે. એ આદિ વાતો જ્ઞાની પુરુષો કોને કહેતા? માર્ગાનુસારી પુરુષને કરતા. અને માર્ગાનુસારીને મારે સમજાવવાનો આવશે, પણ હું નહીં સમજાવું, હું વચનામૃત જ વાંચીશ કે જે આ બોધને અવધારણ કરતા અને પ્રાણ ત્યાગ જેવો પ્રસંગ બને તો પણ અપ્રધાન નહોતા કરતા. આપણી જેમ નહીં, નાની નાની અડચણ આવે તો આજ્ઞાને ગૌણ કરી નાખીએ. પ્રાણ ત્યાગ જેવો પ્રસંગ બને તો પણ આજ્ઞાને પકડી રાખતા. એને માર્ગાનુસારી કીધા. એ તો કાલે આવશે તારે તાલી પાડજો, આજે નહીં. હજી તો આખું માર્ગાનુસારી અને આ વાત પ્રભુએ કેમ કરી, તે વખતે પ્રભુની અંતરંગ દશામાં શું આવ્યું, એ બધું જેટલી વાત થશે એટલી કાલે કરીશું આપણે. પૂર્વ ભવો સ્મરણમાં આવી ગયા હતા પ્રભુને. હા, એટલે આમ સાંભળી આવ્યું કે મહાવીર પ્રભુ જ્યારે અમને દેશના આપતા ત્યારે કેવું કડક વીર્યથી અમે ઝીલતા. બસ પ્રભુની આ ઈચ્છા છે ને વાત પતી ગઈ. હું મારું અગુપ્ત વીર્ય છુપાવ્યા વિના પરિક્રમા કરી લઈશ. અને તું નાની નાની પ્રતિકૂળતામાં, ત્યાં પ્રાણ ત્યાગ જેવી પ્રતિકૂળતામાં પણ આજ્ઞાને અપ્રધાન નહોતા કરતા, ગૌણ નહોતા કરતા. મુખ્યતા હતી એની, શરીરની મુખ્યતા નહીં, મનની મુખ્યતા નહીં, માનની મુખ્યતા નહીં, પણ ગુરુની મુખ્યતા. એટલે ક્યાં જુદા પડે એ બધી વાત આવશે કાલે. પણ અહીંયા આજે આ ક્રમમાં એ ભવ્ય જીવ ચરમાવર્તમાં પ્રવેશ્યો, એમાં અપુનઃ બંધક બન્યો, એમાંથી માર્ગાનુસારી, એના પછી સંકિત છે, અને એના પછી સંયમ છે, અને એના પછી કેવલ જ્ઞાન છે, અને પછી તો થોડા વર્ષોની વાત છે મોક્ષ માટે. એટલે હવે માર્ગાનુસારી બન્યો, એટલે હવે કર્મથી અપ્રભાવિત એવા સ્વાધીન પુરુષાર્થનો અવસર એને પ્રાપ્ત થયો. અત્યાર સુધી કર્મથી પ્રભાવિત જ એ કાર્ય કરી શકતો હતો. હવે કર્મ આવો હોય તો બી એનો દ્રષ્ટિકોણ બદલી, પરિસ્થિતિ બદલાય તો પરિસ્થિતિ, ને તો મનોસ્થિતિ બદલીને, પણ એ જે સ્વાધીન પુરુષાર્થ છે એ તો માનવ ભવમાં તું આવા સમયમાં જ કરી શકે. તું અહીંયા પહોંચ્યો છે એમ સુરીજીનું કહેવું છે કે તું આ સાંભળી રહ્યો છે ને, આ ત્રીજો દિવસ થયો ને સાંભળી રહ્યો, તું ચોક્કસ માર્ગાનુસારી હશે. સુરીજી કહે છે, શ્રીમદજી કહે છે મેં નથી કીધું. શ્રીમદજીની તો બહુ ઊંચી અપેક્ષા છે માર્ગાનુસારી પાસે. પણ સુરીજી કહે છે કે તું આટલું બધું, તું 3 દિવસ આટલો ઉત્સાહથી કરી શકે છે, તો ચોક્કસ હા તું માર્ગનું સન્મુખ ન થયો હોય તો તને આટલો રસ ટકે કેવી રીતે? તો દુઃખમય પૂતગલ પરાવર્તનો પૂરા કર્યા પછી નદી પાષાણ ગોળ ન્યાય, નદી પાષાણ ન્યાય જેને કહેવાય, નદીમાં પથ્થરો ઘસડાતા ઘસડાતા જેમ ગોળ થઈ જાય એમ અનંત દુઃખ પ્રાપ્ત સહન કરતા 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 અકામ નિર્જરાના પ્રતાપે કેટલી વખત તે સહનશીલતા રાખી હશે, સહન કર્યું હશે, ટોલરેટ કર્યું હશે, એન્ડ્યોર કર્યું હશે. એમાં થોડી થોડી શુભ ભાવના કારણે થોડી થોડી પુણ્યાય ભેગી થઈ હશે. એ બધી ભેગી થતાં થતાં એક્ઝેક્ટ એટલી હતી કે એક મનુષ્ય ભાવ તને મળે, એમાં જીન શાસન તને મળે અને કૃપાદેવનું તને યોગ થાય. બસ એટલા જ પૈસા છે. આટલા 70-80 વર્ષ જેટલા જ તમારી પાસે 10,000 રૂપિયા હોય તો એટલો ટાઈમ તમે હોટેલમાં રહી શકો, પછી તમને કાઢી નાખવામાં આવે. અને તમારી પાસે બસ 70-80 વર્ષ જેટલી આ સત્સંગની પુણ્યાય વાલો મનુષ્ય ભવની એટલી પુણ્યાય ભેગી થઈ, ત્યાં તું અહીંયા પહોંચી ગયો છે. હવે તારો ભૂતકાળ પૂરો થયો, હવે તારો વર્તમાન કાળ શરૂ થાય છે. એટલે કે એક્સપ્લેનેશનમાં
ભગવાનના વચન મુજબ ધર્મ પ્રયત્ન કરવાનો અવસર છે. એક મૂડ પ્રમાણે તું કરતો અને એક પ્રભુની આજ્ઞા પ્રમાણે કરી શકે એવી હવે પૂરી સમર્થતા તારી પાસે અત્યારે છે. તું કરે ન કરે, મૌનથી પ્રભાવિત થાય એ તારી મરજી, પણ સમર્થતા તારી પાસે છે. પ્રભુના વચન, પ્રભુની આજ્ઞા પ્રમાણેનો પ્રયત્ન હોય. પ્રભુના વચન શું કરી શકે? આપણે શાતા થોડી શાતા ઘનેરી આપણે ગાય એવી મારા રાજની વાણી શું કરી શકે? અરે પ્રભુના વચન તારા કશાયોની આગ ઠારી શકે, તારી વિષય ભોગવવાની ખાજ મટાડી શકે. અરે તને મર્સિડીસના નહીં મોક્ષના સ્વપ્ન આવે એવું કરી શકે જ્ઞાનીની વાણી. એટલું જ નહીં, એ સપના સાકાર કરવા માટેનો પ્રયત્ન શરૂ થઈ જાય. એટલું નહીં, એ સ્વપ્ન સાકાર થઈ જાય એટલી તાકાત છે પ્રભુના વચનમાં. અહીંયા તું છે અને તારી ધર્મ આરાધનાની માં તીવ્રતા આવે ને એને માટે વારંવાર સચોટ સત્સંગના અવસર મળે છે. આમ 454 વખતે થયું કે અત્યાર સુધી આપણે કંઈક કર્યું જ નહીં અને આના જેવો કોઈ પત્ર નહીં. આમ જો કે તમે દર સંવત્સરી બોલતા હો છો, પરંતુ એવું નથી લાગતું કે કંઈક અપૂર્વ આપણે દરરોજ કંઈક અપૂર્વ સિંચાઈ રહ્યું છે આપણા? અને એવી થોડી આશા નથી જાગતી કે આ વખતે જોજો હવે હું પ્રમાદ નથી કરવાનો, આ વખતે તો મારી અનંતાનુબંધી કશાયની આગને ઠારવાનો છું અને પેલી વાસનાની ખાજને મટાડવાનો છું. શું થશે એ ભવિષ્ય કેવડીના જ્ઞાનમાં છે. પણ તને એવો ભાવ થયો કે નહીં કે આ પર્યુષણ તો ફેલ નહીં જાય? ખાલી 9 દિવસ 8 દિવસ કે 16 દિવસ કે 2 મહિના કે 4 મહિના એમ નહીં, હવે તો એટલું બલ અને એટલું અગુપ્ત વીર્યથી હું પ્રભુની આજ્ઞા પાલવાનો છું. એવો તને ભાવ બી થયો કે નહીં? તો તારી ધર્મ આરાધનાની તીવ્રતાના અવસરો તને કેટલા મળે છે. હજી તો 8મો દિવસ થશે. આમ લિટરલી સત્સંગથી કોઈ વાર તમે સેચ્યુરેશન થશે, આઈ ડોન્ટ થિંક સો, પણ સેચ્યુરેશનના લેવલ પર જશે. તો હવે આપને મળીશું યોગી સભાગૃહમાં 26મી સપ્ટેમ્બરે રાત્રે, એમ અનાઉન્સમેન્ટ થશે. હજી તો તમે પ્રમાદ કરવાનું પ્લાનિંગ કરો એની પહેલા પ્રમાદ તોડવાની તારીખ નક્કી થઈ જાય. તમે પ્લાનિંગ કરો છો કે શુક્રવારે પારનું સંતોષ સાગર, શનિવારે એકાદ મૂવી જોશું, રવિવારે આમ કરશું, પછી સોમવારથી તો કામે લાગવાનું છે. હજી તમે એ બધું પ્રમાદનું પ્લાનિંગ કરો એની પહેલા પ્રમાદ તોડવાની તૂટવાની તારીખ તમને અનાઉન્સ કરશે. આના જેવી પુણ્યાય કોની હોય? આ માનવ ભાવ બહુ ઓછા સમયનો છે. કેટલા વર્ષ રાખવું આમ સામાન્યપણે? પછી એ તો કોઈ એનાથી વધારે ને કોઈ ઓછું બી. સામાન્ય કેટલું રાખવું? 100 વર્ષ રાખવું તો કેલ્ક્યુલેશનમાં સારું પડે, પણ લગભગ 100 વર્ષનો કોઈ બહુ જોવામાં આવતો નથી. કેટલા રાખવું તમે કહો? 80 રાખવું? 80 રાખવું? તમારી પરમિશન માંગુ છું, 80 રાખો. કારણ કે આજે મને બહુ ઈમેલ આપ્યો, વી ગીવ યુ ધ પરમિશન ટુ વર્ક ઓન અસ. મેં સવારે કીધું મેં તો વાંચવાનું બી ગમતું હતું. તો 80 વર્ષ રાખ્યું. શરૂના 20 વર્ષ અને છેલ્લા 20 વર્ષ કાઢી નાખ. કારણ કે એકવાર તને શુગર ને પ્રેશર આવે જ ને પછી તારી કચકચ ચાલુ જ હોય છે. લાંબુ બેસાતું નથી, પરિક્રમા થતી નથી, પેલું થતું નથી. એટલે એ 20 વર્ષ તો તું પાછળના કાઢી નાખ દવા દારૂ માટે. સોરી, દારૂ નહીં, દવા માટે. વ્યવહારમાં બોલાય એટલે બોલાઈ ગયું. તો એ 20 વર્ષ તો કાઢી નાખ, કારણ કે તને છે ને તું નકામો જ છે. તારી સલાહ બી લેવા ઈચ્છતા નથી, પણ હવે તારા વયનું માન રાખવું પડે છે એટલું જ. એટલે 20 વર્ષ એ કાઢી નાખ. અને શરૂના 20 વર્ષ રમત ગમત, સાપસીડી રમ્યો, લૂડો રમ્યો, ડગલાબાજી રમ્યો, થોડો મોટો થયો, હા હી હેઝ અ ક્રશ ઓન હર, આ જ બધું કરો તમે ચર્ચા. પેરિંગ કરવાનું અને કે હવે શું થયું? એનું તો કે તૂટી ગયું.
ના આમાં શું તમને રસ પડે છે? આજે આ હોટલમાં ખાવા જવાનું, આજે આ ડિસ્કમાં બર્થડે ઉજવવાની, વોટ નોનસેન્સ. કંઈ જીવનનો ધ્યેય નથી, કાંઈ ખબર નથી, અને હજી તો કમાતા નથી અને પ્રેમમાં પડી ગયા. કેવી રીતે નિભાવશે ને? ઓકે, તો એ 20 વર્ષ કાઢી નાખો સ્ટાર્ટિંગના. આ લોકોનું તમે એક દિવસનો ચેટ વાંચો ને, વૈરાગ્ય અહીંયા સુધી આવી જાય. તમે હું તો માથાકૂટ કરું જ નહીં, પણ એ લોકો બધું આવીને નેમીજીને બતાવે. આઈ થિંક દે કેન રિલેટ વિથ હિમ. બતાવે તો કે બાપો કેટલો આ લોકો ટાઈમ વેસ્ટ કરે. મેં કીધું પણ એ લોકોને અક્કલ જ નથી. આ તો તમે લોકો નસીબદાર છો કે તમારી પાસે સત્સંગનું ઓપ્શન બી છે. નહીં તો આ જ કરવાનું આવે. ફૂટબોલ ક્યારે છે ને પેલું મૂવી ક્યારે છે, પણ વધારે તો પેરિંગ અને ક્રશિંગ ને, સોરી ક્રશિંગ તો ના કહેવાય, પણ એટલે પહેલા 20 વર્ષ તો તમે કાઢી જ નાખો, કારણ કે યુ ડોન્ટ ઇવન નો યુ આર રોંગ. અને પાછળના 20 વર્ષ બિકોઝ યુ નો યુ આર રોંગ બટ નાવ નથિંગ કેન બી ડન. તમારું મગજ પણ બહુ જિદ્દી થઈ ગયું છે, તમારું શરીર પણ તમને સાથ આપતું નથી. સો નથિંગ કેન પેનેટ્રેટ. સો એ 20 કાઢી નાખો. કેટલા થાય? બસ તારી પાસે ઇફેક્ટિવ 40 વર્ષ છે તારા આત્માનું હિત કરવાનું. એમાં ધંધો કરવાનું, પરણવાનું, છોકરા કાઢવાના, એના એજ્યુકેશન, એને સેટલ કરવાના, આ બધી ફરજો સાથે તારે આત્મહિત કરવાનું છે. મુખ્ય ફરજ તારા દુઃખની આત્યંતિક ક્ષય કરી કાયમનું સુખ પ્રાપ્ત કરવાની તારી મુખ્ય ફરજ છે. ગૌણ ફરજમાં ધંધો અને કુટુંબ છે. હું એ ના નથી પાડતો, એ કરવું, પરંતુ મુખ્ય ફરજ ચૂક્યા વિના પેલી ગૌણ ફરજ કરજે. મુખ્ય ફરજ તું ચૂકી ના શકે, કારણ કે એ પ્રાયોરિટી પર છે ને, વેરી ઇમ્પોર્ટન્ટ. હવે તું જો 80 વર્ષનું આયુષ્ય, અત્યારના તો ચાન્સીસ એના પણ ઓછા છે, પણ હું એકદમ 70 રાખું ને તો બધું મેજરમેન્ટ આપણે બધું પછી કેલ્ક્યુલેટરની જરૂર પડે, એટલે મેં 80 રાખ્યા. એમાંથી 20 કાઢી નાખ્યા. એ તો તમે જાણો જ છો. આ લોકો બધા તો હજી હમણાં સત્સંગ શરૂ કર્યો, એટલે અત્યારે એની પહેલાંનું તો બધું નકામું, અને પાછળનું 20 નકામું. ચલો મને એટલું કહો કે જે પરિક્રમા કરી શક્યા નહીં, એ છેલ્લા 20ના તબક્કામાં એન્ટર થઈ ગયા કે નહીં? જે બી તમારું કારણ ખોટું છે એમ હું નથી કહેતો, એકદમ જેન્યુઅન હોય. તમે શ્વાસ ન લઈ શકો, કે તમારું પેલું ટેસ્ટ નેગેટિવ આવી કે પોઝિટિવ આવી, કે જે કારણ કાંઈ ખોટું છે એમ હું નથી કહેતો, પણ તમે લાસ્ટ 20ની અંદર એન્ટર થઈ ગયા ને, કે હવે શું આ ઘોડા ઉપર ઇન્વેસ્ટ કરવું હવે, એવું મને નથી થતું. આ 20 ગયા, આ 20 ગયા. ઇફેક્ટિવ 40 યર્સ, એમાં પણ પાછા શરૂના 10-15 યર્સ તો સેટલ થવામાં, એ જ વિકલ્પોમાં. આ વાત બરાબર. તમારી પાસે કેટલી ઓછી તક, જેમાં સમ્યક દર્શન પામીને તમે રિઝર્વ કરી શકો તમારી સીટ મોક્ષમાં. આટલું પરાક્રમ તમે કરી શકો. એટલે કીધું કે જો ચૂકી ગયો તો ફરીથી આવી તક મળવી દુર્લભ છે. જો પેલો દરવાજો ચૂકી ગયો તો કેટલા વખત પછી પાછો બીજો દરવાજો આવ્યો, અને તું આ તક ચૂકી જશે, કારણ કે આવી તકો ફરી મળતી નથી. આપણા રવિવારના પણ પત્ર વાંચન થાય છે, પછી પત્રનું વિવેચન થાય છે, અને પર્યુષણમાં બી થાય છે. બહુ ફરક છે કે નહીં? હા, એ અવલંબન લઉં છું અને એક સ્વતંત્ર પ્રવચન કરું છું. અવલંબન લઈ અને એ મારા લક્ષ્યમાં રાખીને એક સ્વતંત્ર પ્રવચન કરું. અને હમણાં આપણે એક શબ્દ, આ શબ્દ કેમ, આ શબ્દનો પરમાર્થ શું, એનો મર્મ શું, આ શબ્દને બદલે આ શબ્દ કેમ નહીં મુકાયો, તો આ એ જુદું છે કે નહીં? આવી તક તો વર્ષમાં એકાદ વખત જ મળે છે. અને અમે જ્યારે GPS કરતા હોય ત્યારે એકવાર અમેરિકામાં એકાદ તક મળે, હવે યુકેમાં કોઈ વાર એકાદ તક મળશે, પણ ઓછી તો છે ને. એ તક તો ઓછી છે ને. ફરી આવી તક મળવાની નથી, એટલે તું પ્રમાદ કર નહીં. ત્યાં સુધી જ્ઞાનીઓ ચેતવે છે કે આટલું સાંભળ્યા પછી યુદ્ધના ધોરણે તું લાગી જા. પેલા સામે આવી ગયા હોય, હું કઈ કન્ટ્રી નથી બોલતો, સામે આવી ગયા હોય સૈનિકો દુશ્મનોના, અને તું કે હમણાં થોડી આલસ આવે છે, 15 મિનિટ જરા સુઈ જાઓ ને પછી રાઇફલથી સ્ટાર્ટ કરું, એમ ના ચાલે. યુદ્ધના ધોરણે. એટલે તારા શર્ટના બટન પૂરા બંધ બી ન થયા હોય ને તો બી તારે નીકળી જવાનું. એ બંધ કરવા પણ નહીં રોકાવાનું.
યુદ્ધના ધોરણે આમ સાયરન વાગી એટલે સીધું ગન લઈને તારે તૈયાર રહેવાનું, લોડેડ, અને સીધું બુલેટ છોડવાનું. બસ એ યુદ્ધના ધોરણે તું આત્મહિતમાં લાગી જા, કોઈ ચીજને મુખ્ય નહીં ગણ. અને જો ઘરમાં પુણ્યનો ઉદય હોય તો બિલકુલ કોઈ વિકલ્પ જ નહીં કર. શટ ઇટ. અંબાલાલે જેવું કર્યું તે મને છેલ્લા દિવસે બોલવું છે, પણ આઈ હોપ સમય મળે મને, કે આ પત્રની અસર અંબાલાલ પર કેવી થઈ, અને નહીં થઈ તો હું કોઈક આગળના સત્સંગ ઉપર 454ની અસર ઓન અંબાલાલ, મેં એના ઉપર ઘણું લખાણ કર્યું છે. ઇન 1985 મારી જે બી તે વખતની ગુજરાતી હતી, ગુજલીશ, એમાં લખ્યું છે કે અંબાલાલ ઉપર શું અસર થઈ. તો ઇન ધેટ યર હી નિવૃત્ત થઈ ગયા. આ પત્રની અસર, એનો પ્રભાવ અને પ્રતિભાવ એ એક આખો જુદી જ સિરીઝ માંગે છે. પાછી રિટાયર્ડ, ખેતરો હતા વેચી કાઢ્યા, જ્યાં જ્યાં સેક્રેટરી હતા આ તે બધેથી રિટાયર્ડ થઈ ગયા, કે નિવૃત્તિની વાત કરીને, સમય માત્રની પ્રમાદ ન કરવાની વાત કરીને, તો હવે હું જો એને અવધારું નહીં તો આ એન્ટરટેનમેન્ટ જ થયું ને, એમ કરીને શું એની અસર થઈ. એટલે કે યુદ્ધના ધોરણે લાગી જા અને એક જ લક્ષ્ય રાખ કે ગુરુના માર્ગે દોડીને અંતિમ મંઝિલ શીઘ્રતાથી પ્રાપ્ત કરવું, અપ્રમત્તપણે આત્મહિત કરવું. આવો એક પત્ર છે પ્રભુ, મેં ઘણી વખત લીધો છે, દર 2-3 વર્ષે તો લઉં. અપ્રમત્તપણે આત્મહિતમાં લાગી જા. તેથી હવે પછીની દરેક પલ, ગઈકાલે જેમ કીધેલું, હવે પછીની દરેક પલ, આ ભાવના માટે હું રિપીટ કરું છું, હવે પછીની દરેક પલ પવિત્ર ભાવથી ઉભરાતી રહેશે, છલકાતી રહેશે. એવું કંઈક કરીશ, સાંભળજો બરાબર, એવું કંઈક કરીશ કે જીન શાસનને, કે શ્રીમદ રાજચંદ્ર મિશનને મારા થકી ગૌરવ પ્રાપ્ત થાય. જીન શાસનથી તો હું ગૌરવાન્વિત થયો જ છું, પણ મારા કોન્ટ્રીબ્યુશનથી જીન શાસન પહેલો લઉં છું. પણ યુ કેન ટેક બેબી સ્ટેપ્સ, પહેલાં આને રીઝો, એમ કરતાં કરતાં યુ કેન ગો બેબી સ્ટેપ્સ લો. જીન શાસનને મારા કારણે ગૌરવ પ્રાપ્ત થાય એવું હું કંઈક કરીશ. પ્રાઇડ, આવો ભાવ કે મારા થકી જીન શાસનને, જેમ આપણે અમુક શ્રાવક, શ્રાવિકા, સાધુ, સાધ્વી એમના દ્રષ્ટાંતો લઈ અને કે જીન શાસન આવા શ્રાવક શ્રાવિકાઓથી ગૌરવાન્વિત છે, એવી રીતે એવું હું કંઈક કરીશ. મારા ગુરુ માટે, મારા દેવ, મારા શાસન માટે હું કંઈક કરીશ.